કે જયેશ ભાઈ ભુવાજી ધૂણવા બેઠા એટલે એવું બોલ્યા તમારી તાકાત હોય એવું ગાજો કે ઉગમસી બજોણીઓ તો ઉગમસી બજોણિયા ના હાથ હાથ બજોણીએ દીકરા નતા મારી વિહેત બોલો ના કે ઉગમસી બજોણિયાનો અરર ગાડો ગોમે ગોમની દેવીઓ ફર અરર બધી દેવીઓ એ મોથથી ખંભ કર્યો કોકને મારી વિહેત ને ચારોલ જેવું ગોમ બતાયું ઉગમસી નું ગોમના ગોદર દુહરું બાજુ દુહરું વાડમાં નો શિવના હાથ ફણકા ફૂટ્યા તંદાળાની દુહરિયા વડની વિહેત કેમોણી કે હાથ હાથ બજોણીએ ઓ ઉગમસી દીકરા